સુરત જિલ્લાના માંડવી તાલુકાના કોસાળી ગામે વીજ ટ્રાન્સફોર્મર સાથે ચોંટી જતા 2 વર્ષના દીપડાનું મોત. વન વિભાગના અધિકારીઓ અને દીપડાનો કબજો મેળવી પીએમ અર્થે લઈ જવાયો હતો. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો છે સુરત જિલ્લાના માંડવી તાલુકાના કોસાળી ગામના. કોસાળી ગામની સીમમાં ખેતરમાં ખુલ્લું વીજ ટ્રાન્સફોર્મર આવેલ છે. બપોરના સમયે ખેતરમાંથી ભાગવા જતા કદાવર દીપડો ચાલુ વીજ ટ્રાન્સફોર્મર સાથે ભટકાતા વીજ કરંટ લાગ્યો. એને વીજ પ્રવાહ ચાલુ હોય દીપડાનું મોત થયું. જોકે ગ્રામજનો દ્વારા માંડવી વન વિભાગને જાણ કરવામાં આવી. આ વન વિભાગના અધિકારીઓને ઘટના સ્થળે પહોંચી વીજ પ્રવાહ બંધ કરાવી દીપડાનો કબજો મેળવ્યો. મારું નામ વીએન સુરમા, રેન્ફાર્ટ ઓફિસર દક્ષિણ માંડવી. આજરોજ લગભગ 11:30-12 વાગે એક કોલ આવ્યો હતો કોસાળી ગામથી એક અગ્રણી ખેડૂતનો કે એક ખેતરમાં ડીપી ઉપર એક દીપડો મૃત હાલતમાં લટકેલો જોવા મળેલ છે. તે મુજબ તાત્કાલિક સ્ટાફને જાણ કરતાં સ્ટાફ ત્યાં પહોંચ્યો. ત્યારબાદ અરેટ જીઈબીયુનો સંપર્ક કરી વીજ પ્રવાહ બંધ કરાવડાવી સ્ટાફ સાથે દીપડાને વ્યવસ્થિત રીતે ઉતારી અને લઈને માંડવી ખાતે પીએમ કરાવવા માટે લઈ આવેલ અને પીએમ થયા બાદ ખોડંબા રાઉન્ડ હેડક્વાર્ટર ખાતે એનો અગ્નિ સંસ્કાર કરવામાં આવેલ છે. આ દીપડો પ્રાથમિક તબક્કે જોતા વીજ કરંટ લાગવાથી એનું મૃત્યુ થયેલ હોવાનું જણાઈ આવેલ છે. હાલ મૃત દીપડાનો કબજો મેળવી પીએમ અર્થે લઈ જવાયો, જ્યાં પીએમ બાદ ખોડાંબા વડામથક ખાતે અગ્નિ સંસ્કાર કરાયો. દીપડો અંદાજે 2 વર્ષનો હોવાનું જાણવા મળ્યું છે. વીજ કરંટ લાગવાથી જ મોત થયાનું બહાર આવ્યું છે. જોકે ઘાટના વીજ કંપનીની પણ બેદરકારી હોય તેના સમયે ખેતીવાડીના વિસ્તારોમાં ટ્રાન્સફોર્મરને જાળીઓ મૂકી કવર કરવાનું હોય તે કામગીરી પણ નહીં કરાતા ચાલુ વીજ પ્રવાહ અને ખુલ્લી ડીપીથી જીવલેણ ઘટના બની હતી. ધર્મેશ પટેલનો રિપોર્ટ, માંડવી.